गुड मॉर्निंग बालको, શું કે આનંદમાં બધા? હવે આપણે આપણા શાસ્ત્રમાં છેલ્લા એટલે કે લાસ્ટ લેક્ચરમાં ચેપ્ટર નંબર 3 માં વિભાગ ઈની અંદર પહેલો બીજો બે દાખલા કર્યા હતા. દાખલા નંબર 3 આપણે એવા રેડી ચેપ્ટર નંબર 3 એમાં વિભાગ ઈ એની અંદર પહેલો બીજો બે દાખલો થઈ ગયા હતા. ત્રીજો દાખલો આવ્યો દાખલા નંબર 3 જોઈએ તો ઓનલાઈન શોપિંગ ની સગવડ આપતી એક કંપનીના છેલ્લા વર્ષના માસિક જાહેરાત ફળ અને વેચાણ વચ્ચેની વિગતો આપણને આપેલી છે. મધ્ય કઈકો હે પ્રમાણિત નીચેનો નાઈકો આર એ તો વેચાણની જાહેરાત ખર્ચ પરની નિયત સંબંધ રેખા શોધો. મતલબ y ની x પરની નિયત સંબંધ રેખા આપણે મેળવવાની છે. તો મધ્ય x બાર બરાબર આપ્યા છે 10, y બાર બરાબર આપ્યા છે 90, પ્રમાણિત વિચલન એટલે sx બરાબર આપ્યા છે 3 અને sy બરાબર આપ્યા છે 12, જ્યાં r બરાબર 0.8. આટલી કિંમતો આપણને આપેલી છે. તો y ની x પરની નિયત સંબંધ રેખા આપણે શોધવાની છે. સૌથી પહેલા તો આપણે બીનું સૂત્ર મૂકી દઈએ કે કઈ કિંમત તો આપેલી હોય તો કે r આપો તો r ઉપરનું એનું સૂત્ર આપણે મૂકવાનું r / sy ના છેદમાં sx. તો b બરાબર r એટલે 0.8, sy આપા 12, sx આપા 3. તો b બરાબર 3 ચોખ્ખું 12 અને 8 ચોખ્ખું 32, 3.2. આવી રીતે આપણને અહીંયા b મળી જશે. રેડી b મળી જાય પછી a બરાબર y બાર - bx બાર. તો y બાર આપણને કેટલો આપ્યો છે તો કે y બાર 90 આપ્યો. b આપણે શોધો 3.2, x બાર આપણને આપ્યો છે 10. તો 90 આ બે નો ગુણાકાર લેશું એટલે થશે 32. તો a બરાબર 90 માંથી 32 બાદ એટલે મળશે આપણને 58. એ મળી ગયો, b મળી ગયો. હવે તો કે y ની x પરની નિયત સંબંધ રેખા y કેપ બરાબર a + bx. તો a આપણને 158, b આપણે શોધો 3.2 x નો x. તો આ થઈ y ની x પરની નિયત સંબંધ રેખા. ક્લિયર? આમ ભલે સેક્શન ઈ માં આપ્યો પણ બોર્ડ ની પરીક્ષામાં આપણને 3 માર્ક માં દાખલો પૂછી શકાય. કમ્પ્લીટ જોઈ લો. હાલો થઈ ગયો. ચાલો એના પછી કમ્પ્લીટ હવે આગળ વધીશું. તો દાખલા નંબર 4 જો કે સામાન્ય રીતે ઓછો વરસાદ પડ્યો હોય તેવા એક વિસ્તારમાં છેલ્લા 10 વર્ષ દરમિયાન પડેલા સરેરાશ વરસાદ અને એના પ્રતિ હેક્ટર દીઠ ઉપરની વિગત આપણને આપી છે, જેમાં મધ્ય કાયકો, પ્રમાણિત વિચલન આપ્યો, સહસંબંધાંક આપ્યો અને કિંમત કીધી કે જો સરેરાશ વરસાદ 20 સેમી હોય તો પાકની ઉપજનું અનુમાન કરો. દાખલા નંબર 4 કઈ કઈ કિંમત આપી? તો કે x બાર આપી દીધો 18, y બાર આપી દીધો 970, પ્રમાણિત વિચલન sx આપી દીધો 2 અને sy આપી દીધો 38. સહસંબંધાંક એટલે r બરાબર 0.6. જો x બરાબર 30 નહીં પણ 20 તો y બરાબર શોધો. આવી કિંમતો આપણને આપેલી છે તો જોઈએ એના.
સૌથી પહેલા તો આપણે બીનું સૂત્ર લખશું કે b બરાબર r ગુણ્યા sy ના છેદમાં sx રેડી તો b r આઈકો છે 0.6 sy આઈકો 38 sx આઈકો 2 તો કેટલા થશે તો કે 19 2 38 b બરાબર કેલ્સીથી ગણી નાખશું કે 0.6 × 38 એટલે કિંમત તમને મળશે 11.4 આ આપણને b મળી b મળી જાય પછી આપણે સૂત્ર લેવાનું એ કે a બરાબર y બાર માઈનસ bx બાર તો a બરાબર y બાર આપણને આપેલો છે 970 b આપણે શોધી દો 11.4 x બાર આપણને આપ્યો છે 18 તો a બરાબર 970 માઈનસ આ બે નો ગુણાકાર લઈ લેશું 11.4 ગુણ્યા 18 એટલે 205.2 205.2 હવે આ બે ની બાદબાકી લઈ લો 970 માંથી 205.2 બાદ કરો એટલે કિંમત મળશે 764.8 તો આ આપણને a ની કિંમત મળી રેડી a મળી ગયો b મળી ગયો હવે શું તો કે y ની x પર ની નિયત સંબંધ રેખા તો કે y કેપ બરાબર a + bx a એવો 764.8 b આપણે મળ્યો છે 11.4x તો આ આપણી y ની x પર ની નિયત સંબંધ રેખા આપણે મળી ક્લિયર રેખા આવી ગઈ હવે અહીંયા કિંમત એ કીધી છે કે જો x બરાબર 20 તો y બરાબર કેટલા તો અહીં લખવાનું કે જો x બરાબર 20 તો y બરાબર કેટલા આયા સમીકરણમાં કિંમત મૂકશું y બરાબર 764.8 + 11.4 x ની જગ્યાએ લેશું 20 તો 764.8 + 11.4 ને 2 નો 20 સાથે ગુણાકાર કરી નાખો એટલે જવાબ આવશે 228 આ બે નો ગુણાકાર 228 તો y બરાબર હવે આ બે નો સરવાળો લઈ લો 764 × 228 એટલે કિંમત મળશે 992.8 તો આ આપણે y ની વેલ્યુ ભરી તો નીચે આયા વિધાન લખી નાખવાનું કે જો x બરાબર 20 તો y બરાબર 992.8 થાય ક્લિયર હવે જોઈ લો ચેક કરી લો સમજી લો અને પછી આગળ દાખલો ગણજો જોઈ લ્યો મિત્રો જોઈ ગયો વ્યવસ્થિત સમજી લેવાનો પહેલા આખો વિડિયો જોઈ પછી મોઢે દાખલો ગણજો એમને ખાલી જોઈને ઉતારાનો માર દેતા મોઢે ગણાઈ જાય પછી ચેક કર લેવાનો કે ગણ્યો છે બરાબર છે કાઈ ભૂલ છે આવું કઈ હોય તો ચેક કર લેવા રેડી ઓકે આગળ પછી દાખલા નંબર 6-5 જોઈએ કે એક મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ છેલ્લા 7 વર્ષમાં શેર બજારમાં કરેલા રોકાણ અને તે રોકાણના 6 માસ બાદ તેની બજાર કિંમત જે લાખ રૂપિયામાં આપને આપેલી છે એમાં આપણે મધ્ય પે આપી દીધા વિચરણ બે એપા સહ વિચરણ એટલે કો એક્સ વાય આપણે એપા તો આ માહિતી પરથી y ની x પરની નિયત સંબંધ રેખા શોધો અને કોઈ વર્ષમાં
શેર બજારના ભાવ 45 લાખ રૂપિયાનું રોકાણ કરે તો 6 માસ બાદ તેની બજાર કિંમતનું અનુમાન શોધો. રેડી? તો પહેલા જેટલી આપણે કિંમત આપી દાખલા નંબર 5 મધ્ય x બાર બરાબર 40 y બાર બરાબર 50 વિચરણ એટલે s x નો સ્ક્વેર આપ્યો છે કેટલો તો કે 100 વિચરણ s y નો સ્ક્વેર આપ્યો છે 256 સહવિચરણ એટલે કો x y કહી શકો કેટલા તો કે 80 એકાસ ગુરુ તો સૌથી પહેલા આપણે જે રીતે ગણી છે એ રીતે b નું સૂત્ર લઈને આગળ વધશું પણ b માટે જોવાનું કે કઈ કિંમત આપી છે સહસંબંધાંક છે કે કો x y તો કે સહવિચરણ કો x y એકો છે તો એનું સૂત્ર લેશું કો x y છેદમાં s x નો સ્ક્વેર રેડી કિંમત મૂકો તો કો x y એટલે 80 સહવિચરણ તૈયાર આપ્યું છે 100 તો b બરાબર 0.8 આ આપણને b મળી b આવી જાય પછી તો કે હવે એનું સૂત્ર મૂકો a બરાબર y બાર માઈનસ bx બાર y બાર તો કે 50 b 0.8 x બાર તો કે 40 કરો ગુણાકાર 8 ચોકુ 32 એટલે કેટલા થશે અહીંયા 32 તો a બરાબર 50 માંથી 32 બાદ એટલે મળશે 18 એ મળી ગયો એ આવી જાય પછી y ની x પરની નિયત સંબંધ રેખા y ની x પરની નિયત સંબંધ રેખા જેને આપણે y કેપ બરાબર a પ્લસ bx વડે દર્શાવશું જેમાં બધી કિંમતો આપણે શોધી લીધી છે સૌથી પહેલી વાત કરી a તો a એટલે આપણને એક પાસે 18 સોઈદા b એટલે 0.8 x નો x y કેપ બરાબર તો આપણને આ y ની x પરની નિયત સંબંધ રેખા મળી હવે એ મળી જાય પછી શું પ્રશ્ન પૂછ્યો છે તો કે જો કોઈ શેર વર્ષમાં શેર બજારમાં 45 લાખ રૂપિયાનું રોકાણ કરે તો તેની બજાર કિંમત શું હોય તો આપણે આગળવા કારણ કે જે લાખ કિંમતો બધી આપી છે એ બધી લાખ વાત છે તો અહીંયા જો x બરાબર 45 તો y બરાબર કેટલા આ કિંમત મૂકવાની મૂકી આ કિંમત y કેપ બરાબર 18 પ્લસ 0.8 x એટલે 45 તો 18 પ્લસ કરતા તો બેનો ગુણાકાર કેનો તો કે 0.8 ગુણ્યા કેટલા લઈ લેશું 45 રેડી એક જ મિનિટ x બાર સોરી હો x ની કિંમત કેટલી આપણે કીધી લેવાની 45 તો 45 વડે કરો ગુણાકાર એટલે જવાબ થશે 36 રેડી છે તો y કેપ બરાબર 18 તેરી 54 કેટલી કિંમત મળી જશે 54 તો નીચે વાક્ય લખવાનું શું તો કે તેથી 45 લાખ નું રોકાણ કરવામાં આવે જો 45 લાખ રૂપિયાનું રોકાણ કરવામાં આવે તો 6 માસ બાદ તેની બજાર કિંમત 6 માસ બાદ તેની બજાર કિંમત રૂપિયા કેટલા તો કે 54 લાખ થશે રેડી તો આ કિંમત આપણને મળશે સમજાઈ ગયો જોઈ લ્યો વ્યવસ્થિત સમજી લ્યો અને પછી જાતે તમારી બુકની અંદર ગણ હાલો નજર કરી લ્યો કમ્પ્લીટ કરી
રેડી હાલો આગળ વધી હવે विभाग ई અહીંયા આપણો પૂરો થશે ઘડી વિભાગ ઈ ના જે કાય દાખલા આપણે આપ્યા ઈ 3 માર્ક માં પૂછી શકાશે અને વિભાગ એફ માં આપણી પાસે જે દાખલા આપ્યા છે ઈ બધા દાખલા 5-5 માર્ક માં આપણે પૂછાશે તો જોઈએ એમાં વિભાગ ઈ પછી વિભાગ એફ ઘડી विभाग एफ ની અંદર પહેલો દાખલો કે કોઈ એક વસ્તુની માંગ અને તેના ભાવ વિશે આપણે માહિતી આપી છે તો માંગની ભાવ પરની નિયત સંબંધ રેખા શોધો એ બીજું કે જો વસ્તુનો ભાવ 40 રૂપિયા હોય તો તેની માંગ કેટલી હશે એનો અંદાજ પણ શોધો તો આ બધા દાખલા કેટલા કેટલા માર્કમાં લેવામાં આવશે તો કે 5-5 માર્ક માં લેવામાં આવશે રકમ ગણો તો ઘણી બધી નાની પણ છે અને મોટી રકમ પણ છે રેડી તો અહીંયા આપણે કિંમત ને નાની બનાવી હોય જ એનાથી તો યુવી ની રીતે આપણે લઈ શકી જે તે રકમ એનાથી નાની થઈ જાય દાખલા નંબર 1 તો પહેલી કિંમત આપણે લેશું કે ભાવ એટલે x અને માંગ એટલે લઈ લેશું y રેડી જેમાં આપણે આપવામાં આવ્યા છે 38 36 37 37 36 38 39 36 38 y તો એમાં 12 18 15 12 17 13 13 15 અને 12 આવી કિંમત આપણે આપવામાં આવી છે કિંમતો એકબીજાથી નજીક છે એટલે આપણે એવું લાગે તો આમાં uv ની રીત લઈ લ્યો તો દાખલો ઘણો નાનો થઈ જાય તો આપણે uv ની રીતનો ઉપયોગ કરશું કે u બરાબર ખાલી x માઇનસ a લેશું v બરાબર y માઇનસ b લેશું પછી uv નો ગુણાકાર અને પછી આવશે u નો સ્ક્વેર તો આટલા ખાના થશે બનાવવાના હવે એમાં x ની અંદર જોઈ લેવાનું ભાઈ નાનામાં નાની કિંમત કઈ છે એ આપણે ધારણા કરશું તો કે 36 આપ્યા છે a બરાબર આપણે 36 થાયશું એટલે રકમ ઘણી નાની થઈ જાય તો વાત કરી 38 માંથી 36 બાદ 2 36 માંથી 36 બાદ 0 37 માંથી 1 37 માં 1 36 માં 0 38 માં 2 39 માં 3 0 અને 38 માં આવશે 2 તો આવડી નાની રકમ uv ની રીતે બની શકે એ જ રીતે b માં કે b માં સૌથી નાની કઈ કિંમત છે તો કે સૌથી નાની જોઈએ તો 12 આપ્યા છે તો આપણે અહીંયા 12 ધારી લઈશું રેડી 12 માંથી 12 બાદ જાય તો કે 0 18 માંથી 12 બાદ કરો 6 15 માંથી તો 3 12 માંથી 0 17 માંથી એટલે 5 13 માંથી બાદ કરો 1 13 માંથી બાદ 1 15 માંથી બાદ એટલે 3 12 માંથી બાદ 0 આ કિંમત આપણે મળી ગઈ 12 હવે uv આ બેનો ગુણાકાર કરી નાખો 2 * 0 0 * 6 1 * 3 1 * 0 0 * 5 2 * 2 3 * 3 તો 1 * 0 2 * 0 આટલા તો 0 આવશે આની અંદર ક્લિયર u² u નો વર્ગ કરના
4 0 1 1 0 4 9 0 2 તો આ રીતે આપણું આખું કોષ્ટક તૈયાર થઈ જેમાં આપણે ટૂંકી કિંમતમાં ફેરવી નાખા હવે પહેલા આપણે શોધી લેશું સિગ્મા x અને સિગ્મા y કે સિગ્મા x ની કિંમત લેશું એનો સરવાળો કરશો એટલે મળશે 335 y નો સરવાળો મળશે 127 રેડી તો આ ધારણા પ્રમાણે આપણે લઈ લઈએ તો આનો કિંમત લઈ લઈએ કેટલી થાય છે 2 ને 3 ને 4 ને 2 6 ને 3 9 ને 2 11 અહીંયા લઈએ 6 ને 3 9 9 ને 10 ને 12 15 ને 16 ને 3 19 અહીંયા લઈએ 3 3 ને 2 5 ને 3 8 અહીંયા 4 ને 1 5 ને 6 6 ને 4 10 10 ને 9 19 19 ને 2 1 થઈ ગઈ કિંમત એમ નું થઈ શકે કે ટૂંકી પહેલા શોધી લેશું આપણે x બાર સિગ્મા x ના છેદમાં n સિગ્મા x આપ્યો 335 n એટલે 1 2 3 4 5 6 7 8 9 તો 9 વડે એને આપણે ભાગી નાખશું એટલે આપણે કિંમત એની મળી જશે x બાર અને y બાર તો 37.22 37.22 એ જ રીતે y બાર બરાબર સિગ્મા y છેદમાં n સિગ્મા y મળ્યો 127 એને ભાગ્યા 9 તો 127 ભાગ્યા 9 કરો એટલે એની કિંમત આવશે 14.11 તો x બાર y બાર બે મળી ગયા એ મળી જાય પછી આપણે b નું સૂત્ર લઈએ કે b બરાબર n સિગ્મા uv માઈનસ સિગ્મા u सिग्मा बी छेद मा एन सिग्मा यू स्क्वायर माइनस सिग्मा यू नो होल स्क्वायर रेडी तो एन देखियो हेलो अपने આગળના લેક્ચરમાં જોયું તો આગળના લેક્ચરમાં આ દાખલો આપણો અધૂરો હોય હતો જેમાં આપણે કોષ્ટક બને કોષ્ટક આપણું તૈયાર થઈ ગયું રેડી કોષ્ટક તૈયાર થઈ ગયા પછી બી નું આપણે સૂત્ર લખ્યું અહીંયા સુધી બી સુધીની કિંમત આપણે મૂકી વેલ્યુએશન બી મૂક્યા પછી આપણે એની કિંમત મૂકશું રેડી તો બી બરાબર એન એટલે આપણને એ પાસે 9 સિગ્મા યુ બી 8 સિગ્મા યુ નો સ્ક્વેર સિગ્મા યુ એ પાસે 11 અને સિગ્મા બી એ પાસે 19 છેદમાં એન એટલે 9 u નો સ્ક્વેર આપણને એ પાસે 23 સિગ્મા u એટલે આપણે લીધા છે 11 નો સ્ક્વેર તો 9 વત્તા 72 આ બેનો આપણે ગુણાકાર લઈ લઈશું કે 11 ગુણ્યા 19 એટલે આપણને મળશે 71 11 ગુણ્યા 19 તો 209 છેદમાં 23 ગુણ્યા 9 આપણે મળશે 207 11 નો વર્ગ 121 તો બાદ કરશું તો બાદ 72 ગુણ્યા સોરી માઈનસ 209 એટલે આવશે માઈનસ 137 પછી તો કે 207 માઈનસ 121 એટલે 86 तो माइनस बी बराबर 137 भाई का 86 એટલે આપણને કિંમત મળશે 1.59 તો આ આપણને બી મળી રેડી બી મળી જાય પછી આપણે એ વાય ની એક્સ પરની નિયત સંબંધ રેખા આ બધી વસ્તુ શોધીશું તો અહીંયા સુધીની આપણે કિંમત જોઈ લીધી હવે આપણે કોષ્ટકની જરૂરિયાત નથી આપણે કોષ્ટક ને જવા દેશું અને અહીંયા આપણે શોધીશું કે a બરાબર y બાર માઈનસ bx બાર તો y બાર આપણે શોધ્યો 14.11 માઈનસ b
થઈ પાડે તો માઈનસ માઈનસ પ્લસ થઈ જશે 1.59 ગુણ્યા x બાર આવ્યો છે 37.12 તો 14.11 પ્લસ પેલા આડીનો આપણે ગુણાકાર લઈ લઈશું કે 1.59 ગુણ્યા 37.22 એટલે મળશે 59.18 એનો આપણે સરવાળો કરી નાખી પ્લસ 14.11 તો કિંમત આપણને મળશે a બરાબર 73.29 તો a મળી ગયો a મળી જાય પછી આપણે એમ બનાવી શકશું કે y ની x પર ની નિયત સંબંધ રેખા y કેમ બરાબર a પ્લસ bx જ્યાં a આપણે એકા 73.29 પ્લસ b આપણે જોયા કે માઇનસ હતા તો પ્લસ માઇનસ અહીંયા માઇનસ થઈ જશે 1.59x તો આ આપણને y ની x પરની નિયત સંબંધ રેખા આપે પછી તો કે હજી આપણે અહીંયા કિંમત શોધવાનું કીધું છે કે જો વસ્તુનો ભાવ 40 હોય તો માંગ કેટલી હશે જો x બરાબર 40 તો y બરાબર કેટલા તો અહીંયા y બરાબર 73.29 માઈનસ 1.59 અને x બરાબર આપણે લેશું 40 તો 73.29 માંથી 1.59 ગુણ્યા 40 કરો એટલે જવાબ મળશે 63.6 તો 63.6 આવ્યા પછી આપણે એની બાદબાકી લઈ લ્યો તો y બરાબર 73.29 માંથી 63.6 બાદ કરો એટલે તમને વેલ્યુ મળશે 9.69 રેડી અહીંયા આપણે વાક્ય લખી નાખશું શું વિધાન મૂકશું કે જ્યારે વસ્તુનો ભાવ રૂપિયા કેટલા તો કે 40 હોય તો શું માંગ્યું છે માંગ કેટલી તો કે 9.69 એકમ થાય રેડી અહીંયા આપણે આપણો દાખલો પૂર્ણ કરશું અને આપણો લેક્ચર પૂરો કરશું આગળ કોઈ લેક્ચર બે લેક્ચરમાં હશે તો અધૂરા દાખલાથી આ લેક્ચરમાં જોઈ અને આપણે કમ્પ્લીટ કરી નાખશું રેડી સારું હવે મળશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીએ પૂરું